કેમ છો મિત્રો? મજામાં ને? આજે આપણે ખાટી મીઠી અને મસાલેદાર એવી દેશી કઢી બનાવવાના છીએ ખાટી છાશમાંથી. તો એના માટે મેં 1 લીટર જેટલી ખાટી છાશ લીધી છે અને એની અંદર અડધાથી પોણા વાટકો જેટલો ચણાનો લોટ લીધો છે અને ઝેરણીની મદદથી એને આપણે મિક્સ કરી દઈશું. આ રીતે ઝેરણી મદદથી મિક્સ કરીએ તો ગાંઠા રહે નહીં. હવે એક પેનની અંદર 2 પાવડા જેટલું મેં તેલ લીધું છે અને તેલ ગરમ થાય એટલે જો મેં મસાલા તૈયાર કર્યા છે એમાં 2 થી 3 લીલા મરચાં છે, 2 સૂકા લાલ મરચાં છે અને થોડો મસાલો છે, મેથી, આખા તીખા, લવિંગ અને આ છે મીઠો લીમડો. હવે તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે અડધી ચમચી જેટલી રાઈ નાખશું અને આખું જીરું છે એ અડધી ચમચી જેટલું નાખશું ને ચપટી હિંગ અને લીલા મરચાં. ત્યારબાદ મસાલો જે આપણે ભેગો કર્યો છે એ બધો ગરમ મસાલો અને લાલ મરચું અને લીમડાના જે પાન છે એ આપણે નાખી દઈશું અને એને સતળાવા દઈશું. આ મસાલાને બહુ તેલ ઉડે છે, થોડી વાર આપણે એને સેજ 2 મિનિટ ઢાંકી દઈએ. હવે મસાલો બરાબર સતળાઈ ગયો છે. હવે એની અંદર આપણે જે છાશ અને ચણાના લોટનું મિક્સ કર્યું છે એની અંદર આપણે નાખી દઈશું અને ચણાનો લોટ છે ને એ નીચે જતો રહે છે એટલે છેલ્લો ભાગ જ્યારે હોય ને ત્યારે હલાવી અને પછી એને એની અંદર વઘારમાં નાખવાનો. હવે આની અંદર આપણે હળદર નાખશું અને લાલ મરચું નાખશું, સ્વાદ મુજબ મીઠું નાખશું અને ખાટી મીઠી બનાવી છે એટલે એક આખી ચમચી ભરી અને આપણે ગોળ નાખવાનો છે. મેં દેશી ગોળ લીધો છે, જે ઢીલો ગોળ આવે છે, દેશી ગોળ લીધો છે ડબલાનો. આ દેશી ગોળ આખી 1 ચમચી ભરી અને એની અંદર નાખી દેવાનો છે અને પછી આપણે એને હલાવી નાખશું. આ દેશી કઢી છે એ ખીચડી સાથે કે ભાત સાથે, રીંગણાનો ઓળો હોય, બાજરાનો રોટલો હોય એની સાથે ખૂબ સરસ લાગે છે. હવે આ કઢી છે ને આપણે બરાબર ઉકળવા દેવાની છે. દેશી ખાણું કયો તો એની અંદર કઢી છે આપણે મોખરે આવશે દેશી કઢી. હવે ઉકળી ગયા, થોડીક ઉકળે ને પછી પાછા લીમડાની જે 2-3 તીર છે એ આપણે નાખી દઈશું એટલે તાજા લીમડાની સુગંધ અંદર રહી. હવે ઉકાળવાની છે, ઉકળી જાય ને પછી એની અંદર કોથમીર છે, ધાણાભાજી એ કાપી અને એની અંદર મિક્સ કરી દેવાની છે. તો જો આપણી દેશી કઢી છે એ સરસ તૈયાર થઈ ગઈ છે. એને ખીચડી સાથે ખાવ તો સ્વાદ કંઈક અલગ જ આવે છે. તમે ઘરે એક વખત ટ્રાય કરજો. આ કઢી છે એ વ્હાઈટ પણ ઘણા કરતા હોય છે, પણ વ્હાઈટ કરતાં છે ને હળદરવાળી કઢી છે બહુ સરસ લાગે છે. આની અંદર તમારી જો લસણ ખાતા હોય તો લીલું લસણ પણ ઝીણું ઝીણું સુધારીને નાખી શકાય, ને લીલું લસણ ન હોય તો લસણવાળી લાલ ચટણી છે એ પણ આપણે એની અંદર નાખી શકીએ. જો કઢી આપણી તૈયાર થઈ ગઈ છે. એનું ટેક્સચર જો કેટલું સરસ આવ્યું છે. કઢીને આટલી જ ઘાટી રાખવાની છે, આટલી ઘાટી થાય ને ત્યાં સુધી ઉકળવા દેવાની છે. દેશી કઢી છે ઘાટી હોય ને તો જ સરસ લાગે. ખીચડીમાં કે બાજરાના રોટલા સાથે ખાઈએ ને તો બાજરાના રોટલામાં બટકે ચડવી જોઈએ. જો આટલી ઘાટી કઢી રાખવાની છે અને આટલી સરસ આવું સરસ ટેક્સચર આવી જાય ત્યાં સુધી એને ઉકાળવાની છે. દેશી કઢી છે એ એકદમ ઉકળે ને, ફૂલ ગેસે બહાર ન ઉભરાઈ જાય ત્યાં સુધી ઉકળે ને તો જ એ કઢી છે એ સરસ બને છે. તમે પણ એકવાર ઘરે ટ્રાય કરજો, પાછા કોમેન્ટ કરીને જણાવજો કેવી બની છે કઢી.